જય શ્રી કૃષ્ણ. સર્વે વૈષ્ણવોને મારા પણ હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથની આ વિશેષ અને અત્યંત સુંદર ચર્ચામાં સર્વે વૈષ્ણવોનું ખૂબ ખૂબ સ્વાગત છે. એટલે જુઓ, કલ્પના કરો કે એક એવો કઠોર ઉપવાસનો દિવસ છે ને જ્યાં આખો દિવસ પાણીનું એક ટીક્કું પણ ગળા નીચે ઉતારવાની મનાઈ છે. આ એકદમ કઠોર નિર્જળા ઉપવાસ. બરાબર. અને ગરમીનો સમય છે, ગળું સુકાઈ રહ્યું છે, પરંતુ તમારું મુખ્ય ધ્યાન એ વાત પર છે કે તમારા પ્રભુને આજે ઠંડી કેરીનો રસ, સાતવું અને ગુલાબજળ પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે કે નહીં? અરે વાહ, કેટલો સુંદર ભાવ. હા ને, તો વૈષ્ણવો, આજે આપણે આ જ સુંદર વિરોધાભાસમાં ઊંડા ઉતરવાના છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિમાં એકાદશીનું અને તેમાં પણ જ્યેષ્ઠ માસમાં આવતી ભીમ અગિયારસનું, જેને આપણે નિર્જળા એકાદશી પણ કહીએ છીએ, તેનું કેટલું મોટું મહત્વ છે. જી બિલકુલ. અને સામાન્ય દુનિયા માટે ભીમ અગિયારસ એટલે કદાચ માત્ર એક અત્યંત કઠોર શારીરિક તપ જ હશે. સાચી વાત છે. પણ આપણા પુષ્ટિ માર્ગમાં શ્રીમદ વલ્લભાચાર્યજીના પ્રગટાવેલા આ સ્નેહના માર્ગમાં આ દિવસનો અસલી અને દિવ્ય ભાવ કંઈક અલગ જ છે, જેની આજે આપણે ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. આજના આ સત્સંગનો મુખ્ય ઉદ્દેશ્ય જ એ જ છે કે સર્વે વૈષ્ણવો એ ઊંડાણને સ્પર્શી શકે કે પુષ્ટિ માર્ગમાં કોઈ પણ ઉત્સવ, વ્રત કે નિયમ એ ક્યારેય માત્ર શુષ્ક કર્મકાંડ કે શારીરિક કષ્ટ પૂરતું સીમિત નથી હોતું. એટલે કે કોઈ દેખાડો નથી હોતો? ના, બિલકુલ નહીં. તેની પાછળ એક અત્યંત સૂક્ષ્મ, હૃદયને સ્પર્શી જાય તેવો વાત્સલ્ય અને ભક્તિનો ભાવ રહેલો છે. દુનિયા ભીમ અગિયારસને ભલે એક કઠોર શારીરિક પરીક્ષા તરીકે જુએ, પરંતુ પુષ્ટિમાર્ગીય દૃષ્ટિકોણથી આ દિવસ પ્રભુની વિશેષ શીતળ સેવાનો છે. હા, શીતળ સેવા. આ જ તો આપણા માર્ગની અનુપમ સુંદરતા છે. તો ભીમ અગિયારસના આ સાચા પુષ્ટિમાર્ગીય ભાવને સમજવા માટે મને લાગે છે કે આપણે સીધા જ એના મૂળમાં જવું જોઈએ. સૌપ્રથમ તો એ જાણવું ખૂબ જરૂરી છે કે આ નિર્જળા એકાદશીનું નામ ભીમ અગિયારસ કેમ પડ્યું? હા, એ બહુ રસપ્રદ કથા છે. એટલે કારણ કે આ નામ પાછળ મહાભારત કાળની એક બહુ જ રોચક ઘટના જોડાયેલી છે, જે સીધી રીતે માનવીય સ્વભાવ અને ભક્તિના સમન્વયને દર્શાવે છે. સાચી વાત છે. જો આપણે મહાભારત કાળની એ ઐતિહાસિક અને ધાર્મિક પૃષ્ઠભૂમિમાં જઈએ ને, તો પાંડવોમાં જે મધ્યમ પાંડવ હતા, ભીમસેન, તેમની શારીરિક પ્રકૃતિ ખૂબ જ અલગ હતી. હા, એમનું શરીર તો બહુ જ વિશાળ અને બળવાન હતું. બિલકુલ. અને તેમની ક્ષુધા એટલે કે ભૂખ અત્યંત તીવ્ર હતી. ગ્રંથોમાં એવો ઉલ્લેખ મળે છે કે તેમના ઉદરમાં એટલે કે પેટમાં વૃક નામનો એક અત્યંત પ્રબળ અગ્નિ પ્રજ્વલિત હતો. ઓહ, વૃક અગ્નિ. હા, અને આ અગ્નિ એટલો જ જ્વલંત હતો કે તેઓ જે કંઈ પણ જમતા તે ગણતરીની પળોમાં પચી જતું, જેના કારણે તેમના માટે થોડો સમય પણ ભૂખ્યા રહેવું કે ઉપવાસ કરવો લગભગ અશક્ય અને પ્રાણઘાતક હતું. એટલે કે એ કોઈ માનસિક નબળાઈ ન હતી કે ભાઈ મને ભૂખ લાગી છે, પણ એ એક શારીરિક મર્યાદા હતી. બરાબર. હવે વિચાર કરો કે જ્યારે આખા પરિવારના સભ્યો એટલે કે માતા કુંતીથી લઈને ધર્મરાજ યુધિષ્ઠિર અને અર્જુન સુધીના સૌ કોઈ અગિયારસનું કઠોર વ્રત કરતા હોય, ત્યારે ભીમસેન માટે ધર્મસંકટ ઊભું થતું. સ્વાભાવિક છે. એમને તો અપરાધ ભાવ થતો હશે. હા, એક તરફ પરિવારનો ધાર્મિક માહોલ અને એકાદશીનો મહિમા, અને બીજી તરફ પોતાના શરીરની લાચારી, પોતાની ક્ષુધા પર નિયંત્રણ ન રાખી શકવાના કારણે ભીમસેન અત્યંત અપરાધભાવ અનુભવતા હતા. તો પછી એનું નિવારણ કેવી રીતે આવ્યું? આ ધર્મ સંકટ અને આંતરિક પીડાના નિવારણ માટે છેવટે તેઓ મહર્ષિ વેદવ્યાસજી પાસે માર્ગદર્શન લેવા ગયા. તેમણે વ્યાસજીને પ્રાર્થના કરી કે હે મુનિવર, મારાથી ભૂખ્યા નથી રહેવાતું, તો શું હું એકાદશીના પુણ્યથી વંચિત રહી જઈશ? શું મારે નરક ભોગવવું પડશે? પણ એક મિનિટ, ચલો આને જરા વિસ્તારથી સમજીએ. જો ભીમસેને વ્યાસજીને આ પ્રશ્ન કર્યો, તો વ્યાસજીનો ઉત્તર શું હતો? અને બીજો મોટો પ્રશ્ન એ થાય કે ઉપવાસનો નિયમ તોડવો એ તો શાસ્ત્રોની દૃષ્ટિએ પાપ ન ગણાય. હા, એ પ્રશ્ન થવો સ્વાભાવિક છે. તો પછી પુષ્ટિ માર્ગમાં કઠોર ઉપવાસને બદલે સેવાને પ્રાથમિકતા આપવાનું સાહસ કઈ રીતે કરી શકાય? જ્યારે શાસ્ત્રો આટલો આગ્રહ રાખે છે, તો પછી આપણે તે નિયમોમાં આટલી છૂટછાટ કેમ? બહુ જ સચોટ પ્રશ્ન છે. પહેલા આપણે ભીમસેનની વાત કરીએ. જુઓ, શ્રી વ્યાસજી ખૂબ જ જ્ઞાની અને કરુણામય હતા. તેમણે ભીમસેનની શારીરિક પ્રકૃતિને પારખી લીધી.
તેમણે જાણ્યું કે ભીમસેનની ભૂખ એ કોઈ સ્વાદની લાલસા નથી, બરાબર. પણ શારીરિક મજબૂરી છે. તેથી વ્યાસજીએ તેમને આજ્ઞા કરી કે હે ભીમસેન, જો તારાથી દર મહિનાની 2 એકાદશીઓ ન થઈ શકે તો કોઈ વાંધો નહીં. અચ્છા, એટલે છૂટ આપણી. હા, પણ શરત એ મૂકી કે તું માત્ર વર્ષમાં એક જ વખત જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની આ એકાદશીએ નિર્જળા વ્રત કરજે. શાસ્ત્રોમાં નિર્જળા એટલે કે જળનું એક આચમન પણ કર્યા વિના સંપૂર્ણ શ્રદ્ધાથી આખો દિવસ અને રાત પસાર કરવાનું વર્ણન મળે છે. અને ભીમસેન માની ગયા? બિલકુલ. ભીમસેને શ્રી વ્યાસજીની આ આજ્ઞા શિરોમાન્ય રાખી અને પોતાના પ્રાણની બાજી લગાવીને પણ આ કઠોર વ્રત કર્યું. તેમની આ અતૂટ શ્રદ્ધાને કારણે જ આ એકાદશીને ભીમ અગિયારસ તરીકે ઓળખવામાં આવે છે. અરે વાહ! આ તો થઈ પૌરાણિક કથાની વાત. પણ મારો એ પ્રશ્ન હજુ ઊભો છે કે જો આ વ્રત આટલું કઠોર છે અને વ્યાસજીએ પણ તેનો આદેશ આપ્યો છે, તો પછી શા માટે પુષ્ટિમાર્ગ કહે છે કે ઉપવાસમાં અતિરેક ન કરવો જોઈએ? શું આ શાસ્ત્રોની આજ્ઞાનું ઉલ્લંઘન નથી? તો જુઓ, અહીં આકર્ષક વાત એ છે કે આપણે શાસ્ત્રોની આજ્ઞાનું ઉલ્લંઘન નથી કરતા, પરંતુ આપણે મર્યાદા અને પુષ્ટિ વચ્ચેનો ભેદ સમજી રહ્યા છીએ. પુષ્ટિ માર્ગ એ નિષ્કામ ભક્તિનો માર્ગ છે. એટલે કે કોઈ ફળની આશા વગરનો માર્ગ. એકદમ સાચું. સામાન્ય દુનિયામાં કર્મકાંડના માર્ગમાં વ્રત અને ઉપવાસ કોઈ ચોક્કસ ફળની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે, જેમ કે પુણ્ય કમાવવું, પાપ ધોવા કે સ્વર્ગની પ્રાપ્તિ કરવી. ત્યાં નિયમોની કઠોરતા મુખ્ય છે. હા, ત્યાં તો નિયમ એટલે નિયમ. પણ પુષ્ટિ માર્ગમાં વ્રત કોઈ ફળ માટે નથી થતું. માત્ર ને માત્ર ભગવદાજ્ઞાનું પાલન અને પ્રભુ પ્રસન્નતા માટે જ થાય છે. આપણો સિદ્ધાંત સ્પષ્ટ છે કે વૈષ્ણવોએ પોતાની શારીરિક ક્ષમતા અને પોતાના ગુરુની આજ્ઞા અનુસાર જ ઉપવાસ કરવો જોઈએ. બરાબર છે. જો શરીર સાથ ન આપે તો કઠોર ઉપવાસ કરીને પ્રભુની સેવામાં વિક્ષેપ પાડવો એ પુષ્ટિમાર્ગમાં યોગ્ય નથી મનાતો. હા, અને આ વાતને સમજવા માટે મારા મનમાં એક બહુ જ બંધબેસતું ઉદાહરણ આવે છે. ધારો કે એક રાજાનો અંગરક્ષક છે, એક સૈનિક. રાજાએ આદેશ આપ્યો છે કે આવતીકાલે યુદ્ધ છે અને આજે બધાએ ઉપવાસ કરવાનો છે. બરાબર. હવે સૈનિક એટલો કઠોર અને જડ ઉપવાસ કરે છે કે યુદ્ધના મેદાનમાં દુશ્મન જ્યારે રાજા પર હુમલો કરે ને, ત્યારે સૈનિક ભૂખથી ચક્કર ખાઈને બેહોશ થઈ જાય છે. અરે, તો પછી એવા ઉપવાસનો કોઈ અર્થ જ નથી રહેતો, બરાબર ને? તો એના ઉપવાસનો શું અર્થ? રાજાએ સૈનિકને શાબાશી આપશે કે સજા? બરાબર. એવી જ રીતે આપણો મુખ્ય ધર્મ, આપણી મુખ્ય ફરજ તો શ્રી ઠાકોરજીની સેવા છે. જો કોઈ વૈષ્ણવ કઠોર નિર્જળા ઉપવાસ કરે પણ તેને કારણે તેનું શરીર એટલું નબળું પડી જાય કે બીજા દિવસે સવારે શ્રી ઠાકોરજીને જગાડવા માટે શક્તિ જ ન બચે. હા, એવું બને છે. મંગળાના દર્શન કરવા માટે કે પ્રભુ માટે જારીજી ભરવા માટે તેનામાં શક્તિ જ ન હોય, તેના હાથ ધ્રુજવા લાગે, તો શું એ ઉપવાસ સાર્થક ગણાય? બિલકુલ નહીં. આ સૈનિકવાળું ઉદાહરણ એકદમ સચોટ છે. આ જ તો પુષ્ટિમાર્ગની બારીકાઈ છે. પ્રભુને આપણા શારીરિક કષ્ટથી કોઈ પ્રસન્નતા નથી મળતી. પ્રભુને તો આપણા પ્રેમ અને સેવાથી પ્રસન્નતા મળે છે. સાચી વાત. જો કઠોર ઉપવાસને લીધે શ્રી ઠાકોરજીના શૃંગાર કરવામાં વૈષ્ણવના હાથ ધ્રુજે કે પ્રભુ માટે પ્રેમથી સામગ્રી સિદ્ધ કરવામાં, ભોગ બનાવવામાં અડચણ ઊભી થાય, તો તે વ્રતનો મૂળ ઉદ્દેશ્ય જ નષ્ટ થઈ જાય છે. વૈષ્ણવનું શરીર એ પ્રભુની સેવા માટેનું સાધન છે. વાહ! શરીર એ સેવા માટેનું સાધન છે. હા, અને સાધનને એટલું કષ્ટ ન આપવું જોઈએ કે સાધ્ય એટલે કે પ્રભુની સેવા જ છૂટી જાય. માટે જ વૈષ્ણવોએ યથાશક્તિ વ્રત કરવું જોઈએ, જેથી પ્રભુની સેવાનો ક્રમ અવિરત જળવાઈ રહે. તો જો પુષ્ટિમાર્ગમાં મુખ્ય કેન્દ્ર શારીરિક ઉપવાસ નહીં, પરંતુ શ્રી ઠાકોરજીની નિત્ય સેવા જ છે, તો પછી આ કઠોર એકાદશીના દિવસે, જ્યેષ્ઠ માસની આ ભીમ અગિયારસના દિવસે પ્રભુની સેવાનો ક્રમ કેવો હોય છે? દુનિયામાં તો લોકો પાણી પણ નથી પીતા. તો શું પ્રભુ માટે પણ કોઈ વ્રત કે ઉપવાસના નિયમો હોય છે? આ બહુ જ અગત્યનો અને સમજવા જેવો મુદ્દો છે. પુષ્ટિમાર્ગનો એક પાયાનો સિદ્ધાંત એ છે કે એકાદશીનો ઉપવાસ કે વ્રત એ વૈષ્ણવ એટલે કે જીવ માટેનો વ્યક્તિગત નિયમ છે. બરાબર. આપણે દોષિત છીએ, આપણે શુદ્ધિની જરૂર છે, એટલે આપણે વ્રત કરીએ છીએ. પરંતુ આપણા પ્રાણપ્યારા શ્રી ઠાકુરજી માટે એકાદશીનો કોઈ નિયમ લાગુ પડતો નથી. પ્રભુ ક્યારેય કોઈ ઉપવાસ કરતા નથી. પ્રભુ તો પૂર્ણ પુરુષોત્તમ છે, તમામ દોષોથી પર છે. તેમને વ્રતની શું આવશ્યકતા?
હા, અહીં એક ખૂબ જ રસપ્રદ વાત આવે છે અને આ પુષ્ટિમાર્ગના વાત્સલ્ય ભાવનું સૌથી સુંદર શિખર છે. હા, બિલકુલ. આ તો જાણે એવી જ વાત થઈ ગઈ કે ઘરમાં એક અત્યંત પ્રેમાળ માતાએ કોઈ કઠોર ધાર્મિક ઉપવાસ રાખ્યો હોય. શ્રાવણ મહિનો ચાલતો હોય અને માતાએ કદાચ આખો દિવસ પાણી પણ ન પીધું હોય. પણ શું તે માતા પોતાના વહાલા નાના બાળકને જે પારણામાં રમી રહ્યું છે તેને ભૂખ્યું રાખશે? ક્યારેય નહીં. એ તો શક્ય જ નથી. ક્યારેય નહીં. પોતે ઉપવાસમાં હોવા છતાં તે માતા પોતાના બાળક માટે તો ષડરસ ભોજન જ બનાવશે, તેને લાડ લડાવશે અને આગ્રહ કરીને જમાડશે. બાળકને ભૂખ ન લાગે તેની પૂરી ચિંતા કરશે. બરાબર એવી જ રીતે એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પોતે ભલે કઠોર એકાદશીનું વ્રત કરે, નિર્જળા રહે, પણ પોતાના વહાલા શ્રી ઠાકોરજીને તો અત્યંત પ્રેમથી સંપૂર્ણ ભોગ આરોગાવે જ છે. કેટલું સુંદર અને હૃદયસ્પર્શી ઉદાહરણ. આ જ છે અસલી પુષ્ટિમાર્ગ. નંદભવનમાં શ્રી યશોદાજીનો જે અતૂટ વાત્સલ્ય ભાવ પોતાના નાના લાલા માટે હતો ને, તે જ યશોદા ભાવથી એક વૈષ્ણવ પોતાના ઘરમાં બિરાજતા સ્વરૂપની સેવા કરે છે. અદ્ભુત. માટે જ ભીમ 11ના દિવસે પણ હવેલીઓમાં કે વૈષ્ણવોના ઘરે મંગળા દર્શનથી લઈને શયન સુધીની પ્રભુની નિત્ય સેવા, રાજભોગ અને વિવિધ આરતીઓ યથાશક્તિ તથા પરંપરા મુજબ જ ચાલે છે. પ્રભુની સેવામાં કે તેમને ધરાવવામાં આવતી વિવિધ સામગ્રીમાં લેશ માત્ર પણ ઘટાડો થતો નથી. એટલે કે બધું જ રોજની જેમ જ ચાલે. હા, બલકે ઋતુ અનુસાર તેમાં વિશેષ ભાવ અને કાળજી ઉમેરાય છે. હા, અને ઋતુની વાત પરથી જ સીધો જ એ વિચાર આવે છે કે ભીમ 11 જ્યેષ્ઠ માસમાં આવે છે અને વૈષ્ણવો જ્યેષ્ઠ માસ એટલે ભયંકર કાળઝાળ ગરમીનો સમય. હા, એકદમ ધોમધકતો તાપ. સૂર્યનારાયણનો તાપ આ સમયે પોતાની ચરમ સીમા પર હોય છે. ધરતી જાણે તપી રહી હોય છે. જો પ્રભુ ઉપવાસ નથી કરતા અને પ્રભુને એક બાળ સ્વરૂપ માનીને તેમની ચિંતા કરવામાં આવે છે, તો પછી આટલી ભયંકર ગરમીમાં આવતી આ એકાદશીએ પ્રભુને ગરમીથી બચાવવા કેવો વિશેષ ભોગ અને કેવી વિશેષ સેવા અર્પણ કરવામાં આવે છે. જ્યેષ્ઠ માસની આ અસહ્ય ગરમીમાં પ્રભુને રાહત આપવા માટે પુષ્ટિ માર્ગમાં શીતળ સેવાનો અદ્ભુત અને અનુપમ પ્રકાર છે. હવેલીઓમાં અને વૈષ્ણવોના ઘરોમાં ગરમીના દિવસોની જે શીતળ સેવા અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજથી ચાલી રહી હોય છે ને, તેનો વિશેષ અને મનોહર દર્શન લાભ ભીમ 11 પણ વૈષ્ણવોને મળે છે. અચ્છા, એટલે ગરમીથી બચાવવાની પૂરી તૈયારી. બિલકુલ. પ્રભુને ગરમી ના લાગે, તેમના સુકોમળ અંગોને જરા પણ શ્રમ ન પડે, તે માટે ખાસ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે છે. નિજ મંદિરમાં ખસના પડદા બાંધવામાં આવે છે. ખસના પડદા? હા, ખસની સુગંધ અને તેની પર છંટકાવ થતા જળની ઠંડક પ્રભુને ખૂબ જ આહલાદક લાગે છે. આ ઉપરાંત ઠેર ઠેર ગુલાબજળનો છંટકાવ કરવામાં આવે છે, જેથી વાતાવરણ સુગંધિત અને શીતળ રહે. વાહ! પ્રભુને ધીરે ધીરે સ્નેહપૂર્વક પંખાની સેવા થાય છે અને પ્રભુને ગરમીથી રક્ષણ આપવા જનવિહાર એટલે કે નાના ફુવારાના સુંદર દર્શન પણ ઊભા કરવામાં આવે છે. આખું વાતાવરણ જાણે એક શીતળ કુંજ જેવું બની જાય છે. ખસના પડદા, પંખા અને ગુલાબજળ, આ બધી તો બાહ્ય ભૌતિક વસ્તુઓ છે. આ બધું તો દુનિયાવી સુખ સગવડના સાધનો છે. તો પછી આ બાહ્ય વસ્તુઓ કેવી રીતે એક વૈષ્ણવના આંતરિક અને આધ્યાત્મિક ભાવને વધારે છે? છેવટે તો આપણે એમ જ કહીએ છીએ ને કે પ્રભુ ભાવના ભૂખ્યા છે. તો પછી આ ભૌતિક આયોજનોની શું જરૂર? હા, પણ જો આપણે આને વ્યાપક સંદર્ભમાં જોઈએ ને, તો સમજાશે કે આ જ તો પુષ્ટિમાર્ગનું અનુપમ સૌંદર્ય છે. વૈષ્ણવો આ કોઈ બાહ્ય આડંબર નથી, પણ એક વૈષ્ણવના હૃદયમાં રહેલા અતૂટ સ્નેહ અને સહાનુભૂતિનું પ્રગટીકરણ છે. એટલે કે પ્રેમ દર્શાવવાની રીત છે. હા, કારણ કે જ્યારે આપણે કોઈને સાચો પ્રેમ કરીએ છીએ, ત્યારે માત્ર મનમાં પ્રેમ રાખવો પૂરતો નથી હોતો. તે પ્રેમ આપણા વર્તનમાં, આપણી કાળજીમાં દેખાઈ આવે છે. બરાબર છે. જ્યારે આપણે પ્રભુની ઋતુ મુજબ ચિંતા કરીએ છીએ, જ્યારે એક વૈષ્ણવ મનમાં એમ વિચારે છે કે બહાર કેટલી લૂ વાય છે, મારા પ્રભુ તો સુકોમળ છે, મારા પ્રભુને ક્યાંક ગરમી તો નહીં લાગતી હોય ને? હા, એવો ભાવ જાગે. લાવ હું થોડું ગુલાબજળ છાંટું, લાવ હું ધીરે ધીરે પંખો નાખું. આ દર્શાવે છે કે વૈષ્ણવ પ્રભુને માત્ર કોઈ આકાશમાં દૂર બેઠેલા ભગવાન કે કોઈ લાકડા પથ્થરની મૂર્તિ નથી માનતો. સાચી વાત. તે પ્રભુને પોતાના ઘરના એક જીવંત સભ્ય તરીકે, પોતાના સાક્ષાત બાળ સ્વરૂપ,
લાલન તરીકે અનુભવે છે. આ નાના નાના શારીરિક પ્રયાસો, આ ભૌતિક સેવા જ ભીતરના વાત્સલ્ય ભાવને વધુ દૃઢ અને પરિપક્વ બનાવે છે. આનાથી સિદ્ધ થાય છે કે આપણું જીવન શ્રી ઠાકોરજીની આસપાસ જ કેન્દ્રિત છે. ખરેખર આ વિચાર જ મનને કેટલી અદ્ભુત શાંતિ આપે છે. એકદમ જીવંત ભક્તિ. તો આ શીતળ વાતાવરણ અને ખસના પડદાની સાથે સાથે પ્રભુને અરોગાવવામાં આવતી સામગ્રી એટલે કે જે ભોગ છે તે પણ ઋતુને અનુરૂપ પ્રભુના શ્રીઅંગને શીતળતા પ્રદાન કરે તેવો જ હોવો જોઈએ ને. હા, એની પણ પૂરી કાળજી લેવાય. તો ભીમ 11ના દિવસે વિશેષ રૂપે પ્રભુને શું શું સામગ્રી ધરાવવામાં આવે છે? હા, બિલકુલ. જેમ વાતાવરણમાં ઠંડક ઊભી કરવામાં આવે છે તેમ ભોગમાં પણ પ્રભુને અંદરથી શીતળતા મળે તેવી જ સામગ્રીઓનો વિશેષ આગ્રહ રાખવામાં આવે છે. જ્યેષ્ઠ માસ એટલે ફળોનો રાજા, કેરીનો સમય. આહા, કેરી. હા, આ દિવસે પ્રભુને ઉનાળાના તાજા ઋતુફળ ધરાવવામાં આવે છે, જેમાં ખાસ કરીને અત્યંત પ્રેમથી કેરીનો ટોપલો અરોગાવવાનો વિશેષ મહિમા છે. પ્રભુને કેરી ખૂબ પ્રિય છે. હા, અને બીજું શું હોય? આ ઉપરાંત પ્રભુને સત્તુ એટલે કે સાથવો ધરાવવામાં આવે છે. સાથવો સામાન્ય રીતે શેકેલા ચણા કે જવના લોટમાંથી બને છે, જે શરીરને અત્યંત ઠંડક પ્રદાન કરનાર અને પચવામાં હળવો હોય છે. હા, અને સાતવા સાથે મિશ્રી જળ એટલે કે સાકરવાળું જળ પણ અરોગાવવામાં આવે છે, ખરું ને? ગરમીમાં સાકરનું જળ શરીરનું તાપમાન જાળવી રાખે છે. જી, સાકરવાળું શીતળ જળ અને તેની સાથે દૂધ ઘરની વિવિધ અત્યંત શીતળ સામગ્રીઓ પ્રભુને અરોગાવવામાં આવે છે. આ દિવસે પ્રભુને ગરમ તાસીરવાળી સામગ્રીઓ ઓછી ધરાવવામાં આવે છે. બરાબર. જોકે અહીં એ સ્પષ્ટ કરવું પણ જરૂરી છે કે અલગ અલગ હવેલીઓ, તિલકાયત મહારાજશ્રીઓના ઘરો અને કુટુંબોની પરંપરાઓ અનુસાર આ ભોગ અને સેવામાં સુંદર વૈવિધ્ય હોઈ શકે છે. કોઈ જગ્યાએ સામગ્રીમાં થોડું ફેરફાર હોઈ શકે, પણ મૂળ ઉદ્દેશ્ય અને ભાવ સર્વત્ર એક જ છે, અને તે છે પ્રભુને શીતળતા અને સુખ પહોંચાડવું, પ્રભુને ગરમીથી બચાવવા. બરાબર. તો આ બધાનો અર્થ શું છે? જો આપણે અત્યાર સુધીની આ આખી ઊંડાણપૂર્વકની ચર્ચાને એકસાથે જોઈએ ને, તો એક વાત દીવા જેવી સ્પષ્ટ થાય છે કે પુષ્ટિમાર્ગમાં ભીમ 11નો અર્થ માત્ર અન્ન કે જળનો ત્યાગ કરી દેવો, આખો દિવસ શરીરને સૂકવવું, ભૂખ્યા તરસ્યા રહેવું, એવો થતો જ નથી. બિલકુલ નહીં. પરંતુ પોતાના મનને, પોતાની તમામ ઇન્દ્રિયોને સંપૂર્ણપણે શ્રી ઠાકોરજીના સુખમાં, તેમની સેવામાં અને તેમના ચરણારવિંદમાં પરોવી દેવાનો છે. વ્રત કે ઉપવાસ તો માત્ર એક માધ્યમ છે, એક સાધન છે. આપણી મંજિલ તો પ્રભુનો પ્રેમ અને પ્રભુની પ્રસન્નતા જ છે. સાચી વાત. અને જુઓ, આનાથી એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો થાય છે, અને મને લાગે છે કે તે દરેક વૈષ્ણવે પોતાના અંતરાત્માને પૂછવો જોઈએ. કયો પ્રશ્ન? પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પોતાના શરીરની ક્ષમતા અનુસાર ઉપવાસ કરે કે ન કરે, કોઈ કારણસર વધતી ઉંમર કે બીમારીના કારણે નિર્જળા ન થઈ શકે, તો કદાચ ફળાહાર કરે. પરંતુ શું શ્રી ઠાકરજીની સેવા, તેમનું નિરંતર સ્મરણ અને તેમના દૃઢ આશ્રયમાં ક્યારેય કોઈ ઉણપ કે ઘટાડો આવે છે ખરો? ના, એ તો ન જ આવવું જોઈએ. ક્યારેય નહીં. ઉપવાસ ભલે છૂટી જાય, પણ પ્રભુનું સ્મરણ ન છૂટવું જોઈએ. પ્રભુના સુખના વિચારમાં ક્યારેય ઓટ ના આવવી જોઈએ. ઋતુ બદલાય, શરીર બદલાય, પણ પ્રભુ પ્રત્યેનો એ વાત્સલ્ય ભાવ અકબંધ રહેવો જોઈએ. એ જ ભીમ 11ની અને પુષ્ટિમાર્ગની સાચી સાર્થકતા છે. અદ્ભુત. અત્યંત સુંદર વાત કરી. અને આ રસપ્રદ ચર્ચાના અંતે સર્વે વૈષ્ણવો માટે એક ઊંડો અને મનન કરવા યોગ્ય વિચાર મૂકીને જવાની ઈચ્છા થાય છે. જી, ચોક્કસ. આપણા રોજિંદા જીવનમાં આપણે કેટલી વાર આપણા પોતાના જડ નિયમો, આપણા આગ્રહો કે આપણા અહંકારને પ્રભુના નિર્દોષ સુખ કરતાં વધુ મહત્વ આપીએ છીએ. ક્યારેક કોઈ વ્રત કે નિયમ પાળવાના કે મેં તો નિર્જળા કરી એવા અભિમાનમાં આપણે એટલા બધા અટવાઈ જઈએ છીએ કે પ્રભુનો વાત્સલ્ય ભાવ જ ભૂલાઈ જાય છે. હા, અહંકાર આવી જાય છે. આપણું ધ્યાન પ્રભુ પરથી હટીને આપણા પોતાના શરીર અને આપણા તપના અહંકાર પર કેન્દ્રિત થઈ જાય છે. કદાચ પુષ્ટિમાર્ગમાં ભીમ 11નો સાચો ઉપવાસ એ માત્ર અન્ન કે જળનો નથી, પણ આપણા અહંકારનો ઉપવાસ છે. વાહ, બહુ જ ઊંડી વાત. આપણા જડ નિયમોનો ઉપવાસ છે. હું કરું છું એ ભાવનો ઉપવાસ છે.
જેથી આપણું મન અને હૃદય સંપૂર્ણ ખાલી થઈ શકે અને તેમાં આપણે માત્ર ને માત્ર પ્રભુ સુખ અને પ્રભુના પ્રેમને ભરી શકીએ. આ અત્યંત સચોટ અને હૃદયમાં ઉતારવા યોગ્ય વિચાર છે. અહંકાર શૂન્ય થઈને પ્રભુની સંપૂર્ણ શરણાગતિ સ્વીકારવી, પ્રભુ જે સ્થિતિમાં રાખે તેમાં આનંદ માણવો, તે જ ખરો ઉત્સવ છે. મારો આ વિડિયો દ્વારા નમ્ર પ્રયાસ અજ્ઞાન સર્વે વૈષ્ણવો સાથે વહેંચવાનો છે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને માફ કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડિયો વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરીને જણાવો કે આપણે આપણા આગામી વિડિયોમાં કયા વિષય પર ચર્ચા કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.